હે એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ ગ્રીટ એન્ડ ગિફ્ટ વિથ અરવા। આજે હું ડીઆઈવાય રેઝિન રાખીનો વિડીયો લઈને આવી છું। તો સ્ટેપ બાય સ્ટેપ ટ્યુટોરિયલ જોઈશું। વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો। સૌથી પહેલાં અહીંયા મેં રાખીના મોલ્ડ લઈ લીધા છે અને તેમાંથી એક ખાંચામાં પોલિમર ચિપ્સ એડ કરી રહી છું। અહીંયા મારી પાસે ક્લાઉડ શેપ અને બટરફ્લાય શેપના પોલિમર ચિપ્સ છે। પ્રોડક્ટ્સના લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેક કરી લેજો। બીજા એક મોલ્ડમાં સિક્વન્સ એડ કરી રહી છું। હાર્ટ શેપની મલ્ટી કલર સિક્વન્સ છે। હવે બાકીના બે મોલ્ડમાં ડ્રાય ફ્લાવર્સ એડ કરીશું। તો આવી રીતે ડ્રાય ફ્લાવરના પેટલથી હું પેટર્ન બનાવી રહી છું અને એકમાં ડાળી સાથે ડ્રાય ફ્લાવર મૂકી દીધું છે। હવે તેની ઉપર આપણે પ્લેન રેઝિન પોર કરી દઈશું। હાઉ ટુ મિક્સ રેઝિન અને હાઉ ટુ મિક્સ કલર ઇન રેઝિનના વિડીયો સેપરેટલી તૈયાર કરેલા છે, તેના લિંક્સ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। રેઝિન પોર કર્યા પછી તેને બ્લો ટોર્ચ વડે એર બબલ્સ બ્લો કરી દઈશું અને 6 કલાક માટે તેને મૂકી દઈશું। 6 કલાક પછી તેની ઉપર આપણે સેકન્ડ લેયર તૈયાર કરીશું। પોલિમર ચિપ્સવાળી રાખી પર મેં સ્ટીકર એડ કરીને તેની ઉપર ફરીથી એક લેયર પ્લેન રેઝિનનું નાખી દીધું છે અને હવે બાકીની 3 રાખી પર બ્લેક કલરનું લેયર નાખી રહી છું। બ્લેક કલરને રેઝિનમાં મિક્સ કરીને તેની ઉપર પોર કરી રહી છું। આ લેયર આપણે થિન રાખીશું જેથી આગળ જે પેટર્ન બનાવી છે તે બરાબર વિઝિબલ રહે। જો આપણે જાડું લેયર નાખી દઈશું તો આગળની જે પેટર્ન છે એ બરાબર વિઝિબલ નહીં રહે, એટલા માટે રાખી પર આપણે થિન લેયર પોર કરીશું। તો બ્લેક કલરનું લેયર પોર કર્યા પછી તેને બ્લો ટોર્ચ વડે એર બબલ્સ બ્લો કરી લઈશું અને 24 કલાક સુધી સુકાવા માટે મૂકી દઈશું। 24 કલાક થઈ ગયા છે। હવે આપણે આપણી રાખીઓને ડીમોલ્ડ કરી દઈએ। તો આવી રીતે આપણી રાખીઓ તૈયાર છે, પોલિમર ચિપ્સવાળી છે। હવે આ સિક્વન્સવાળી રાખી છે। બ્લેક કલર નાખવાથી તેનો લુક એકદમ સારો થઈ ગયો છે। ડ્રાય ફ્લાવરવાળી રાખી અનમોલ્ડ કરી લઈએ। અનમોલ્ડ કર્યા પછી તેને થ્રેડ અને મોતી વડે રાખીમાં કન્વર્ટ કરી લઈશું અને ગોલ્ડન માર્કરથી થોડું ડેકોરેટ કરી લઈશું। તો બધી જ રાખીઓ આપણી તૈયાર છે। વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો। વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। બેલ આઇકન હિટ કરજો। નેક્સ્ટ શું લઈને આવું તે પણ કોમેન્ટ સેક્શનમાં જણાવજો। મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ટિલ ધેન બાય બાય, થેન્ક યુ ફોર વોચિંગ।